હેલો વેલકમ માય ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? શું કે તબિયત પાણી લેરમાં ને? તો વાંધો નહીં. તો ચાલો આપણે લોકો સંબંધ અને વિધેયમાં પ્રકરણ સ્વાધ્યાય 2 એટલે કે એક્સરસાઇઝ નંબર 2 નો લાસ્ટ ક્વેશ્ચન આપણે એક બાકી છે, ક્વેશ્ચન નંબર 12. રેડી? ચાલો ક્વેશ્ચન જોઈએ. તો કે ગણ એ આપેલો છે. રેડી? એમાં 5 ઘટક છે, 9, 10, 11, 12 અને 13. ઓકે, હવે એક વિધેય છે ને એનો પ્રદેશ એ છે, પરંતુ સ્વપ્રદેશ એનો શું છે? એન એટલે કે આપણો પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. ઓકે, પ્રદેશ કોણ છે? એ. એટલે 5 ઘટક છે ને એ તમારા ઇનપુટ છે અને આઉટપુટ છે એ તમારો કેમાં જશે? તો કે એ પ્રાકૃતિક સંખ્યાનો ગણ એન છે ને એમાં તમારું આઉટપુટ છુપાયેલું છે. પણ એ આઉટપુટ શું છે એ જ તો મારો ક્વેશ્ચન છે. ક્લિયર? તો હવે વિધેય કઈ રીતના વ્યાખ્યાયિત છે? તો ઘણા લોકોને છે ને આવું મગજમાં ને આવું જ મગજમાં છે કે એફ ઓફ એક્સ જ હોય, પણ એ એક્સ છે એ તો ચલ છે, એ ચલનું તમે નામ ગમે તે આપી શકો. એટલા માટે દર વખતે કહું છું કે એક્સમાં નહીં પડવાનું. તમે જોવો કે આ એક વસ્તુ છે, વસ્તુ એને ફંક્શન અપ્લાય કરેલું છે. આ એક્સ નામની કોઈ એક સંખ્યા છે એને મેં ફંક્શન અપ્લાય કરેલું છે. તો અહીંયા કોક એન નામની સંખ્યા છે. કઈ સંખ્યા? એન. કે જ્યાં એન નો મહત્તમ અવિભાજ્ય અવયવ. તમારે શું કરવાનું છે કે કોઈ પણ સંખ્યા હોય એને તમે ફંક્શન અપ્લાય કરશો. માની લો કે તમે એન અહીંયા રાખ્યા છે એન, તો એ તમારે એન નો શું ગોતવાનું છે? તમારો આઉટપુટ શું મળશે? તો કે એ સંખ્યાનો મહત્તમ અવિભાજ્ય અવયવ. માની લ્યો આપણું તો અહીંયા ઇનપુટ આ હશે ને, કાં તો 9, 10, 11, 12 અને 13. આ 5 ઘટકમાંથી તમારે રાખવાના છે ઇનપુટમાં દર વખતે, કાં તો 9, 10, 11, 12 અને 13 વારાફરતી વારા બધાને રાખવાના. એટલે અહીંયા તમે જે સંખ્યા રાખશો કે જેને તમે ફંક્શન અપ્લાય કરો છો, એ સંખ્યાનો મહત્તમ અવિભાજ્ય અવયવ છે ને એ તમારું આઉટપુટ આવશે. ક્લિયર થઈ ગયું બધાને? તો આપણે કરવાનું શું છે સાહેબ? તો કે અહીંયા સીટ તો ગોતવાનું છે, વિસ્તાર ગોતવો, રેન્જ ઓફ ધ ગિવન ફંક્શન એફ. ક્લિયર બધાને? શું ગોતવાનું છે? રેન્જ. રેન્જ એટલે કે આઉટપુટ. આઉટપુટ એટલે કે આ વિધેય છે દર વખતે તમને શું આન્સર આપે છે. ક્લિયર થઈ ગયું બધાને? ઇનપુટમાં કઈ હશે? તો કે ઇનપુટમાં ગણ એ હશે. આ રહ્યું અહીંયા આપેલું જ છે. ડન? તો ચાલો જોઈએ. ચાલો સૌ પ્રથમ આપણે છે ને પેલા ઘટકને મૂકીએ કે એને ફંક્શન અપ્લાય કરીએ. કયો ઘટક છે સૌથી પહેલો? 9. તો શું થશે? જો આવું થશે ને કે એફ ઓફ 9. ફરી પાછો કહું છું, આ એફ અને 9 નો ગુણાકાર નથી. આ એવું દર્શાવે છે કે એક ઘટક 9 છે એને તમે ફંક્શન અપ્લાય કરો છો. તો જો તમે એન ને ફંક્શન અપ્લાય કરતા હતા તો શું થતું હતું? એફ ઓફ એન. તો હવે આમાં તમે એન બરાબર 9 મૂકી દો એટલે આ શું થશે? એફ ઓફ 9 ઇક્વલ ટુ અહીંયા પણ એન ની જગ્યાએ તમે 9 લખશો એટલે શું થશે? કે 9 નો મહત્તમ અવિભાજ્ય અવયવ બરાબર. હવે 9 નો મહત્તમ અવિભાજ્ય અવયવ ગોતવો પડશે. એ કાંઈ 11 સાયન્સમાં આપણે 9 શીખવાડવાનું નથી, એ તમારું પ્રાઇમરી નોલેજ છે. એટલા માટે તો કહે છે ને કે બેઝ સ્ટ્રોંગ હોય તો આગળ કામ કરવાની બહુ મોજ આવે. તો હવે તમે મને આન્સર આપો. ચાલો 9 નો મહત્તમ અવિભાજ્ય અવયવ ચાલો શીખવાડી દઉં. પેલા તો 9 ના શક્ય હોય ને એટલા બધા અવયવ લખી નાખવાના. તો કે સાહેબ એક જ અવયવ છે, 3 ગુણ્યા 3 કરો એટલે 9 થાય. ક્લિયર? એટલે અવયવ તો એનો એક જ થયો. કોણ? આ 3. હવે ચેક કરો કે 3 જે અવિભાજ્ય છે તો કે હા મોટામાં મોટો છે. હવે આ 3 ની કમ્પેરિઝન કરવા વાળું બીજું કોઈ છે જ નહીં. 3 એક જ છે એટલે એ જ મોટો છે. ઓકે, એક જ હોય તો એ જ મોટો હોય ને. મોટું અને નાનું ક્યારે કરવાનું? તમને 2 અવયવ મળતા હોય, 3 મળતા હોય, એનો મતલબ કે 1 કરતાં વધારે હોય તો કમ્પેરિઝન કરવાની હોય. 9 નો એક જ અવયવ મળે છે 3 અને એ પાછો અવિભાજ્ય છે. એટલા માટે 9 ના મહત્તમ અવિભાજ્ય અવયવનો આન્સર શું આવશે? 3. ઓકે, હવે જુઓ બીજો ઇનપુટ આપણે મૂકીએ 10. તો શું થશે? જુઓ લા થશે 10 નો મહત્તમ અવિભાજ્ય અવયવ. તો કઈ રીતના કરશો? જો સૌ પ્રથમ તો 10 ના તમને બધા અવયવ ખબર હોવા જોઈએ. તો કે સર 2 છે, 5 છે અને 10 પોતે, કારણ કે 10 એકા 10 થશે ને. પણ આ બધામાં અવિભાજ્ય હોય એવો
તો કે અવિભાજ્ય કયા કયા થશે? અવિભાજ્ય આ 2 છે, 2 અને 5. એમાં પાછો મહત્તમ કોણ? આપણને મહત્તમ કીધેલું છે ને, મહત્તમ. તો કે મહત્તમ જે એક જ છે 5. ઓકે, ડન. ચાલો, તો આનો આન્સર આવશે 5. થર્ડ જોઈએ આપણે 11. તો એમાં થશે 11 નો મહત્તમ અવિભાજ્ય અવયવ. ચાલો, તમને લોકોને ખબર જ છે 11 હોય 11 એમાં એનો અવયવ કયો થશે? પોતે 11 1 11 જે થશે. ઓકે, અને એ પાછો અવિભાજ્ય પણ છે એટલે એનો આન્સર કેટલો હશે? 11. ચાલો, હવે વૈધા છે 12 અને 13. ફટાફટ લખી નાખીએ આપણે. f(12) એટલે એમાં થશે કે 12 નો મહત્તમ અવિભાજ્ય અવયવ. ચાલો જુઓ બધા. તો કે સાહેબ 2 થાય, 6 થાય, 3 આવે, 4 આવે અને 12 પોતે થાય ને. 2 6 12 છે, 4 × 3 કરો એટલે 12 આવે, 6 × 2. ક્લિયર? પણ આ બધામાં અવિભાજ્ય કોણ છે પહેલા તો એને ગોતો. તો કે અવિભાજ્ય થશે આ 2 અને આ 3. ઓકે, અહીંયાથી વાત પૂરી ન થાય. કેવો કીધો છે? તો કે મહત્તમ. એ બધામાં સૌથી મોટો એવો કોણ? તો કે 3. ક્લિયર થઈ ગયું બધાને? એટલે એમાં આન્સર આવશે તમારો 3. રેડી? ચાલો, હવે લાસ્ટ છે 13. હવે 13 છે એ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો અવયવી પોતે એક જ હોય. એટલે એમાં ડાયરેક્ટ હું લખી નાખું છું 13. રેડી? તો આપણને ફાઇનલ શું કીધું હતું? કે વિસ્તાર. વિસ્તાર એટલે તો તમને ખબર છે ને કે આ બધામાં તમને જે આઉટપુટ મળ્યું એનો જે ગણ બને એને શું કહેવાય? વિસ્તાર. એટલે ફાઇનલ વિસ્તારમાં તમારે કઈ વેલ્યુ આવશે? તો કે ઘણાને એમ થશે કે ટોટલ સંખ્યા તો 5 છે, પણ જોઈએ લખશું કઈ રીતના. તેથી વિસ્તાર બરાબર જુઓ, સૌ પ્રથમ 3, પછી કોણ આવશે? 5, પછી કોણ આવશે? 11, ફરી પાછો 3. પણ ગણમાં એક રૂલ્સ છે. ગણને તમે જ્યારે યાદીની રીતે લખતા હોય ત્યારે કોઈ પણ ઘટકનું પુનરાવર્તન નહીં કરવાનું. એટલે ઘટક છે એક વખત લખાઈ ગયો, પછી ભલે 3 વખત આવતો હોય, 4 વખત આવતો, ગમે એટલી વખત આવતો હોય, પણ લખવાનો હોય ને કેટલી વાર? એક જ વાર. ક્લિયર? એટલે 3 આવે છે ટોટલ 2 વાર, પણ લખશું આપણે એક જ વાર અહીંયા. એટલે 11 અને લાસ્ટમાં આવશે 13. ઓકે, ચાલો. તો આ તમારો એક્સરસાઇઝ 2 જે કમ્પ્લીટ થઈ ગઈ. આમાં એક ક્વેશ્ચન આપણે બાકી રાખેલો છે, ક્વેશ્ચન 7. પણ એના માટે 2 વિધેયોના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારનો જે કોન્સેપ્ટ છે એ હું તમને શીખવાડી દઉં, પછી આપણે સ્ટડી કરીશું. ચાલો, તો હવે એક્સરસાઇઝ 2.2 એનો ક્વેશ્ચન નંબર 5. એક ગણ આપેલો છે એ, એની અંદર ટોટલ 6 ઘટક છે. 1 2 3 4 સોરી 5 ઘટક છે. 1 2 3 4 અને 6. 5 છે એમાં ઇન્ક્લુડ નથી. ઓકે, હવે એ ગણ એ ઉપર એક સંબંધ વ્યાખ્યાયિત કર્યો છે. કયો સંબંધ? તો કે R નામનો એક સંબંધ છે. હવે એ સંબંધ કઈ રીતના વ્યાખ્યાયિત થાય છે? તો કે એમાં એક ક્રમયુક્ત જોડ AB છે. તો કે એ ક્યારે હોય? તો કે આ B છે એ વડે વિભાજ્ય હોય ત્યારે. હું તમને દર વખતે કહું છું એમ A અને B માં નહીં પડવાનું. B જોવો કયા નંબર ઉપર છે? તો કે સર બીજા નંબર ઉપર. એટલે આ જે બીજી સંખ્યા છે ને એ પેલી સંખ્યા વડે શું થવું જોઈએ? વિભાજ્ય થવું જોઈએ. તો એની જોડી AB કેમાં હોય? સંબંધમાં હોય. ઓકે, તો સૌ પ્રથમ તમારો ક્વેશ્ચન છે કે R ને યાદીની રીતે લખો. યાદીની રીતે એટલે આ તમને આપણે અહીં લખ્યું હતું ને. ઓકે, આની પહેલા ઘણા બધા ક્વેશ્ચન આપણે જોઈ ગયા. ક્રમયુક્ત જોડ સ્વરૂપે, મતલબ કે બધી જોડ તમારે ગોતવાની છે કે આમાં તમે ઇનપુટ જ્યારે 1 મૂકશો તો શું આન્સર આવશે. ક્લિયર? ઓકે, વિધેય તો નથી એટલે ઇનપુટ તો ન કહી શકાય, પણ આ ટાઈપની ટૂંકમાં આપણે ક્રમયુક્ત જોડ ગોતવાની છે. પણ બધી ક્રમયુક્ત જોડ છે R માં ન હોય. કેવી જોડ હશે? ફરી પાછું તો કે આ બીજી સંખ્યા છે એ પેલા સંખ્યા વડે કેવી થવી જોઈએ? વિભાજ્ય. તો એ બેયની જોડી કેમાં હોય? સંબંધમાં હોય. તો પહેલા ક્વેશ્ચનનો આપણે આન્સર આપીએ. ચાલો, તો પહેલું R બરાબર. ઓકે, હવે આમાં જે બધા ઘટક છે એવી રીતના જોડ સ્વરૂપે જ હશે. સિંગલ ઘટક ન હોય કે ખાલી 3 ને ખાલી 5 એવી રીતના ન હોય. કારણ કે સંબંધ છે શું તમને ખબર છે? A ક્રોસ B નો ઉપગણ છે. A ક્રોસ B એટલે A અને B નો કાર્ટેશિયન ગુણાકાર. ક્લિયર? તો હવે જુઓ, કોઈ પણ સંખ્યા હોય ને આ ગણમાંથી તમે 5 માંથી કોઈ પણ સંખ્યા લઈ લ્યો, એ પોતાના વડે તો વિભાજ્ય હોય જ. ઓકે, અથવા તો એમ ન આવડે તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે ચેક કરતા જાઓ મારી સાથે.
આ 1 છે એ 1 વડે વિભાજ્ય છે. તમારે આ જોવાનું છે કે બીજી સંખ્યા પહેલી સંખ્યા વડે વિભાજ્ય થવી જોઈએ. તો કે યસ છે, તો આ જોડી R માં હોય. ઓકે, બીજી વાત ઈ કે હવે હું આ 2 3 4 અને 6 લખું ને, કઈ કઈ સંખ્યા 2 3 4 અને 6, એ ચારે ચાર સંખ્યા જે 1 વડે વિભાજ્ય છે જ, એટલે બીજી જોડી આવી રીતના બનશે. જો 1,2 જોઈ લ્યો, ચેક કરી લ્યો. 2 છે 1 વડે વિભાજ્ય છે. હવે તમે લોકો વિચારો, તમે મને કહો કઈ જોડી આવશે. તો કે હવે જો સર 1,2 આવ્યું હોય તો આ જોડી તો ઓબ્વિયસ છે, આવે જ ને 1,3, બીકોઝ 3 ઇઝ ડિવિઝિબલ બાય 1. ક્લિયર? ચાલો, ફોર્થ આવશે તમારે 1,4 અને 1,6. આ એક પેટર્ન મેં મેન્ટેન કરેલી છે. એટલે આમાંથી શું છે, કોઈ પણ પેર છે ને મિસિંગ થવાનો ચાન્સ ન રહે. શું કર્યું મેં, તો કે પહેલા નંબર ઉપર મેં છે ને 1 ફિક્સ કરી દીધો, એની મેં બધા સાથેની જોડી ચેક કરી લીધી. હવે કોનો વારો આવશે, તો કે 2 નો. ફરજિયાત નથી, કમ્પલસરી નથી, પણ આમાં છે ને કોઈ પેર મિસિંગ થવાનો ચાન્સ ન રહે. ક્લિયર? તો હવે આપણે શું કરશું, તો કે પહેલા નંબર ઉપર છે ને 2 રાખીએ. ઓકે, અહીંથી કન્ટિન્યુ રાખો છું. હવે વિચારો, અલ્પવિરામ પછી અમારે બીજી સંખ્યા અહીંયા એવી લખવાની છે કે જે 2 વડે વિભાજ્ય હોય. તો ચાલો ભાઈ હવે ચેક કરો. 2 તો અહીંયા લખી નાખ્યો છે, તો કે સર બાજુમાં 2 રાખો તો ચાલે. શું કામે? કારણ કે 2 છે એ 2 વડે વિભાજ્ય હોય. ઓકે, ચાલો ફરી પાછો 2 અલ્પવિરામ. હવે તમારે જ મને આન્સર આપવાનો છે. ચાલો હવે અહીંયા 1 લખી શકું? 1 લખી શકું? ઓકે, ના સર એ તો નોટ લખી શકે ને, ઓબ્વિયસ છે. તો નો લખી શકાય, તો એ જોડ ન આવે આરમાં. ઓકે, 3 લખી શકાય છે? ચેક કરો છો 3, તો કે નહીં. હવે 4 નો વારો હશે, તો કે યસ સર 4 લખી શકાય. 4 છે એ 2 વડે વિભાજ્ય છે. ઓકે, હવે એ રીતના આપણે કન્ટિન્યુ રાખીએ. 2,6. ક્લિયર? તો 2 નો વારો આવી ગયો, તો કે યસ સર. હવે 3 રાખીએ. 3 હવે કદાચ અહીંયા 1 રાખું તો નો ચાલે, 2 રાખું તો કે નો ચાલે. હવે કોણ આવશે? 3, એટલે 3,3. હવે ચેક કરી લ્યો, તો કે સર 3,4 નહીં આવે, પણ 3,6 ચાલશે. ચાલશે ને? 6 જે 3 વડે વિભાજ્ય છે. ક્લિયર? એટલે 3 નો વારો પતી ગયો. હવે વારો આવશે 4 નો. ઓકે, 1 by 1 ચેક કરતા જાવ, તો કે 1, તો કે નહીં ચાલે. 2, 4 છે 2 વડે વિભાજ્ય છે, પણ 2 છે 4 વડે વિભાજ્ય નથી, એટલે અહીંયા 2 નો ચાલે. 3, તો કે નહીં ચાલે. 4 ચાલશે. 4 એકા 4. ઓકે, 4,6, તો કે એ પણ ન ચાલે. ઓકે, હવે ફાઇનલ વારો વધ્યો છે 6. તો 6 ની આ એક સાથે પેર બનશે 6,6. ગણી લ્યો છે 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. 12 જોડી છે. ઓકે, ચેક કરી લ્યો. ચાલો બધામાં 1 1 1 2 1 3 1 4 1 6 2 2 2 4 2 6 3 3 3 6 4 4 અને 6 6. ઓકે, ડન. ચાલો, તો આપણે આર ને યાદીની રીતે લખી નાખ્યો છે. હવે બીજો ક્વેશ્ચન છે કે આર નો પ્રદેશ લખો. એ તો સિમ્પલ છે ને, પ્રદેશ. પ્રદેશ એટલે જે ગણ ઉપર તમે સંબંધ વ્યાખ્યાયિત કર્યો એ ગણ પોતે જ આવે. ઓકે, એટલે આર નો પ્રદેશ બરાબર ગણ એ, અથવા તો તમારે એલિમેન્ટ્સ ફોર્મમાં લખવું હોય તો આ ગણ લખી નાખવાનું 1 2 3 4 6. ક્લિયર? અને છેલ્લે આવે છે આર નો વિસ્તાર. વિસ્તાર યાદ છે? ગઈકાલે ડિસ્કશન કરી ગયા આપણે. જોઈએ ચાલો કેટલાને યાદ છે. આર નો વિસ્તાર બરાબર આ આર તમારી સમક્ષ લખેલો છે, જુઓ બધા જ ઘટક. હવે જેટલી પણ ક્રમયુક્ત જોડ હોય એમાં પેલો ઘટક જે હોય ને, પેલો ઘટક એ તો તમારા પ્રદેશનો ઘટક હોય. પ્રદેશનો. કેનો ઘટક હોય? પ્રદેશનો. અને બીજો ઘટક છે, બીજો ઘટક ઈ પર્ટિક્યુલર ઈ જે ઇનપુટ છે એનો આન્સર આપે છે, આઉટપુટ. યસ, તો આઉટપુટનો જે ગણ બને એને શું કહેવાય? વિસ્તાર. તો ગઈકાલે આપણે જે ડિસ્કશન કરી ગયા હતા કે ગમે ત્યારે તમને પ્રદેશનું કહીએ ત્યારે તમારે આ બધા પહેલા ઘટક ચેક કરવાના, બધી જ ક્રમયુક્ત જોડના પહેલા ઘટક. અને વિસ્તાર કહીએ વિસ્તાર, તો બધી જ ક્રમયુક્ત જોડના કયા ઘટક આવશે? બીજો ઘટક. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ પહેલી જોડથી. તો કે પહેલી જોડમાં બીજો ઘટક કયો છે? તો કે 1. આમાં આવશે 2, આમાં આવશે 3, આવશે 4 અને એના પછી આવશે 6. ઓકે, હવે ફરી પાછું જવો 2, તો કે 2 લખાઈ ગયો છે, 4 આવી ગયો, 6 લખાઈ ગયો છે, 3 આવી ગયો, 6 આવી ગયો, આ 4 અને 6 ઓલરેડી આવી ગયા.
એટલે બીજી વખત લખતા નહીં, મહેરબાની કરીને એક જ વખત લખવાનું હોય. રેડી? ચાલો, તો હવે તમે લોકો સ્ક્રીનશોટ લઈ લ્યો ક્વેશ્ચનનો. રેડી? તો ચાલો હવે એક ક્વેશ્ચન સોલ્વ કરી નાખીએ. ઓકે સ્ટુડન્ટ્સ, તો એક્સરસાઇઝ નંબર 2.2 નો ક્વેશ્ચન નંબર 9 એવું કીધેલું છે કે ઝેડ પર એક વ્યાખ્યાયિત સંબંધનું નામ છે આર. ઓકે, કયા ગણ ઉપર વ્યાખ્યાયિત કરવાનો છે? તો કે ઝેડ ઉપર વ્યાખ્યાયિત છે પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. ઓકે, હવે એ આરમાં એક ક્રમયુક્ત જોડ હશે a, b. એટલે હવે તમને એ ખબર પડવી જોઈએ કે a અને b હકીકતમાં શું છે? એક સંખ્યા છે. તો કે બે સંખ્યા રિલેશનમાં છે, પણ ક્યારે? કંઈક તો શરત હશે ને. તો કે એ બેની તમારે બાદબાકી કરવાની. એટલે કે પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યાને તમે બાદ કરશો એટલે શું થશે? a - b. એ શું હોવું જોઈએ એનો આન્સર? પૂર્ણાંક. જો a માંથી તમે b બાદ કરો અને એનો આન્સર પૂર્ણાંક હોય તો એ બે સંખ્યા જે રિલેશનમાં હોય. અને a અને b કેમાંથી લેવાના છે? z માંથી. ક્લિયર છે? ઓકે, તો તમારે ગોતવાનો છે આરનો પ્રદેશ અને વિસ્તાર. પ્રદેશ એટલે તમને ખ્યાલ છે, આપણે ડિસ્કશન કરી ગયા, પણ અહીંયા વિધેય નથી, અહીંયા શું છે? સંબંધ. તો કયા ગણ ઉપર વ્યાખ્યાયિત કરેલો છે આપણે સંબંધને? ઝેડ ઉપર. ઓકે, તો પ્રદેશ છે તમારો ઝેડ થશે કે ઝેડમાંથી તમે કોઈ પણ બે સંખ્યા લઈ શકો છો. તો એ તો ઓબ્વિયસ છે, બધાને ખ્યાલ છે. તો આરનો પ્રદેશ બરાબર કેપિટલ ઝેડ, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. પણ વિચારવા જેવું આમાં છે વિસ્તારમાં. વિસ્તાર વિચારો છો તમે લોકો થોડીક વાર કે આરનો વિસ્તાર શું હોઈ શકે? ઝેડમાંથી તમે કોઈ પણ બે સંખ્યા લેશો, પછીની તમે બાદબાકી કરશો, તો એનો આન્સર કેવા પ્રકારનો હોઈ શકે? ઓકે, તો હવે એ વિચારો કે ઝેડમાં બધી સંખ્યા જે કેવી હશે? તો કે સર એ બધી ઇન્ટીજર્સ હોય, એટલે કે પૂર્ણાંક સંખ્યા. કોઈ પણ તમે બે સંખ્યા લેશો ઝેડમાંથી, તમારે ચેક કરવું છે કે રિલેશનમાં છે કે નહીં. તો તમે શું કરશો? તો કે બે સંખ્યાની બાદબાકી કરશું, આપણે તફાવત લેશું. ઓકે, તો હવે ઝેડમાંથી તમે કોઈ પણ બે સંખ્યા લીધી, બે સંખ્યા કેવી હશે? પૂર્ણાંક. અને તમને ખ્યાલ છે કે બે પૂર્ણાંક સંખ્યાની જો બાદબાકી કરવામાં આવે તો આન્સર કેવો હોય? ઓલવેઝ પૂર્ણાંક હોય. ડન. તો આરનો જે વિસ્તાર હશે, વિસ્તાર એ શું આવશે? એ પણ ઝેડ આવશે. ઓકે, રેડી? ક્યારેક એનો આન્સર માઇનસમાં પણ હોઈ શકે, ક્યારેક એનો આન્સર 0 હોઈ શકે. જો તમે બે સંખ્યા સેમ લેશો, માની લો કે ઝેડમાંથી મેં બે સંખ્યા લીધી 5 અને 5, એની મેં એક જોડ બનાવી આવી રીતના 5,5. ઓકે, હવે તમે આ રિલેશન એનું ચેક કરશો તો શું થશે? 5 માંથી 5 જાય તો 0. એવી જ રીતના બધી ઋણ સંખ્યા છે એ પણ તમારા વિસ્તારમાં આવી જશે. પહેલી સંખ્યા તમે નાની રાખશો અને બીજી સંખ્યા મોટી રાખશો એટલે એમાં બધી કેવી ઋણ સંખ્યા આવે. એ છે તમે મોટા રાખો b કરતા, તો એ બધા કેસમાં તમને કેવો આન્સર આવશે? ધન આવશે. અને 0 જે આ કેસમાં આવશે કે જો તમે a અને b સેમ રાખો તો. આમ તમને ખ્યાલ આવ્યો કે ઝેડનો જે વિસ્તાર જે આખે આખો પૂર્ણાંક સંખ્યાઓનો ગણ ઝેડ થશે. ક્લિયર છે? પ્રદેશમાં તો સૌ ઇઝી જ હતું, આ ગણ ઉપર વ્યાખ્યાયિત કરેલો છે. તો ઝેડમાંથી તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો પ્રદેશમાં. ક્લિયર? તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્સરસાઇઝ 2.3 ના સમ સ્ટાર્ટ કરીશું. તમને થશે કે સર એક્સરસાઇઝ 2.2માં બાકીના બધા ક્વેશ્ચન તો કે એ બધા ઓલરેડી આપણે કરી ગયા છીએ, કે જ્યારે વિધેયના પ્રદેશ અને વિસ્તાર આપણે ગોતતા હતા. બરોબર, ખ્યાલ છે તમને? લેક્ચર નંબર 5 અને 6, 7 એ 3-4 લેક્ચરમાં આપણે વિધેયના પ્રદેશ અને વિસ્તાર શોધેલા હતા. એટલે એમાં એ બધા ક્વેશ્ચન ઓલરેડી ઇન્ક્લુડ થઈ ગયા છે. તો નેક્સ્ટ લેક્ચરમાં એક્સરસાઇઝ 2.3 ના બાકીના સમ કરીએ. થેન્ક યુ.